बोलो भागवत भगवान की जय। श्री गणेशाय नमः। श्री सरस्वत्यै नमः। श्री गुरुभ्यो नमः। बाल कृष्ण लाल की जय। गिरिराज धरण की जय। भगवान जाणता हता उद्धव गोपियों ने त्यां नहीं जाए तो तेनु कल्याण नहीं थाय, नमे नहीं ते भगवान ने गमे नहीं। उद्धव ने जवानी इच्छा न हती, छता प्रभुए आग्रह कर्यो एटले उद्धव जवा तैयार थया। कहे भले हूँ त्या जईश अने यशोदा ने नंदबाबा ने गोपियों ने बोध करीश। उद्धव श्री कृष्ण उद्धव ने आखी रात आ प्रमाणे बोध आप्यो छे। प्रातः काल में उद्धव तैयार थईने आव्या छे। श्री कृष्णे पोतानुं पीतांबर अने विजयंती माला उद्धव ने आपी छे। तो जारे सखीओ ने मळवा जाय छे त्यारे आ प्रसादी पीतांबर पहेरीने देजे। मारी गोपियों पर पुरुष ने निहाळती नथी, कोई पुरुष साथे बोलती नथी, त्यो आ पीतांबर जोशे एटले एमने खात्री थई जशे के तू मारो छे। तेओ मानसे अमारा श्याम सुंदर नो लाडीलो सेवक छे, आयनो अंतरंग नो सखो छे, तेवी खात्री थशे त्यारे ज गोपियो तारी साथे बोलशे। माटे हे उद्धव आ प्रसादी पीतांबर पहेरीने सखीओने मळवा जजे। वैजयंती माळा पहेरीने त्यां जजे। रथ चालवा मांड्यो त्यारे फरी प्रभुए उद्धवने कह्युं, उद्धव उद्धव नंद बाबाने आश्वासन आपजे, उद्धव मारा बाने कहेजे तमारो कन्हैयो आवशे। आटलू बोलता बोलता કનૈયાની આંખમાં આંસુ આવી ગયા છે। ઉદ્ધવજીને આશ્ચર્ય થાય છે કે આ વ્રજમાં એવું તે શું છે જેનું વારંવાર સ્મરણ કરી શ્રી કૃષ્ણ રડે છે। જીવ જ્યારે જીવપણું છોડી ઈશ્વર સાથે પ્રેમ કરી તન્મય બને છે ત્યારે ઈશ્વર પણ ઈશ્વરપણું ભૂલી જાય છે। શ્રી કૃષ્ણ મથુરાના રાજા હતા તે વાત આજે તેઓ ભૂલી ગયા છે ને રથ ચાલવા માંડ્યો કે રથની પાછળ પાછળ કૃષ્ણ દોડ્યા છે। ત્યારે ઉદ્ધવ કહે છે હું રથમાં બેઠો છું ને તમે આમ રાજા થઈને રથની પાછળ પાછળ દોડો એ શોભે નહીં, તમે તારી ચિંતા ન કરો હું બધાને બરાબર સમજાવીશ। ત્યારે પ્રભુ અટક્યા પણ રથને ટગર ટગર જોતા ઊભા રહ્યા છે। ઉદ્ધવજીના આશ્ચર્યનો પાર નથી, ખરેખર વ્રજમાં કંઈક અદ્ભુત હોવું જોઈએ, નહીતર પ્રભુ આમ પાગલ બને નહીં, પ્રભુ આમ રડે નહીં। કનૈયો ગયો ત્યારથી વ્રજની બધી સઘન કુંજો વેરાન વેરાન થઈ ગઈ છે। યમુનાજીના જળ જાણે ગોપીઓના આંસુ વહી રહ્યા હોય તેવા લાગે છે। કનૈયો ગયો ત્યારથી ગાયો ખડ ખાતી નથી, વારંવાર મથુરા તરફ નિહાળી ભાંભરે છે। શ્યામ વિરહમાં સર્વ સર્વ વ્યાકુળ છે, ગોપાળ વગર કુંજો વેરાન બની છે। જે લતા પહેલા શીતળ લાગતી હતી તે હવે સળગતી ભઠ્ઠી જેવી લાગે છે। યમુના એની એ નથી, પંખી એના એ નથી, કમળના ફૂલ એના એ નથી અને ભમરા એના એ નથી, બધું જ બદલાઈ ગયું છે, બધું જ વૃથા લાગે છે, માધવ વિના બધું વેરાન ભાસે છે। કૃષ્ણ વિરહમાં જીવ અકળાય, આંખમાંથી આંસુ નીકળે તો મનનો મેલ ધોવાય છે, બહારના જળથી બહારનું શરીર ધોવાય છે પણ વિરહના આંસુથી અંદરનું શરીર શુદ્ધ થઈ જાય છે, અંદરનું શરીર ધોવાય છે। યશોદાજી વિચારે છે કે આજ મારો કનૈયો આવવાનો છે, તે આવશે ત્યારે પ્રેમથી ગોદમાં લઈને રમાડીશ, લાલાને જમાડી પછી હું જમીશ। કનૈયો વારંવાર યાદ આવે છે,
કનૈયો વાટકામાં માખણ મિશ્રી ખાતો હતો, આ આપારણામાં સૂતો હતો, આ પથારી ઉપર તે આરામ કરતો હતો. આ પ્રમાણે કનૈયાને યાદ કરી પતિ પત્ની બંને રડે છે. નંદ યશોદાને આશ્વાસન આપે છે અને નંદજી વિહવળ થાય ત્યારે યશોદા આશ્વાસન આપે છે. નંદ યશોદા આંગણામાં બેઠા હતા, યશોદા નંદને ઠપકો આપે છે. મારા લાલાને તમે ગાયો પાછળ મોકલતા હતા તે ઠીક નહોતા કરતા. તે મને કહેતો હતો, માં મને મને છોકરા ગાયો પાછળ દોડાવે છે, છોકરાઓ ગોવાળો મને નચાવે છે, મને ટાઢી ટાઢી રોટલી ખવડાવે છે, તેથી તે રિસાયો છે અને ગોકુળ છોડીને ગયો છે. પણ તે મને કહીને ગયો છે, માં હું આવીશ, પણ હું આટલું રડું છું તો હજી આવતો નથી. હાય હાય, અમારો કનૈયો આવો નિષ્ઠુર કેમ થયો છે? મથુરામાં ગયા પછી તે નિષ્ઠુર થઈ ગયો છે. મથુરાના લોકોએ કનૈયા ઉપર કંઈક જાદુ કર્યું છે, તેથી તે મથુરાનો રાજા થયો છે. તમે ગાયોને ચરાવવા મોકલતા તેથી જ તે હવે આવતો નથી. આમ કહી યશોદા પણ રડવા લાગ્યા છે. નંદજી કહે છે, હું કંઈ તેને ગાયો ચરાવવા મોકલતો નહોતો, ઉલટું તે મને કહેતો હતો, બાબા બાબા તમારે ત્યાં ગાયોની સેવા કરવા માટે હું આવ્યો છું, હું ગોપાળ થઈને આવ્યો છું. એને ગાયો વિના ચેન પડતું ન હતું. અને આ કનૈયો હતો ત્યારે ગાયો પણ કેટલી પુષ્ટ હતી. હવે તો કનૈયાના વિયોગમાં ગાયો પણ ખડ ખાતી નથી, બાપડી દુબળી બની ગઈ છે. આપણને ભૂલ્યો, પણ આ કનૈયો આ ગાયોને તે કેમ કરીને ભૂલ્યો એ મને સમજાતું નથી. મને ખબર નહીં કે મથુરા ગયા પછી તે આવો નિષ્ઠુર થઈ જશે. કનૈયાની ગંગી ગાય તો હવે ઘરે જ નથી આવતી, ભૂખી તરસી રાત દિવસ વૃંદાવનમાં ફર્યા કરે છે. કનૈયા, અમારા હિત માટે નહીં પણ આ ગાયોને માટે એકવાર તું આવો. કનૈયા, મારી ગાયો તને બોલાવે છે. ત્યારે યશોદા કહે છે, ગાયો તેને વાલી હતી એટલે તેને તે ચરાવવા લઈ જતો હતો, એ સાચું હતું. પણ કનૈયો નાનો હતો, એ નાનો કનૈયો હતો ને ત્યારે મેં એને એકવાર ખાંડણિયા સાથે બાંધ્યો હતો, તેથી તે રિસાયો છે એટલે આવતો નથી. આમ નંદ યશોદાજી વ્યાકુળ થઈને રડે છે, વારંવાર શ્રી કૃષ્ણનું સ્મરણ કરે છે. હવે તો આ ક્રમ રોજનો બની ગયો હતો. કનૈયાની વાતો કરે અને રડી પડે, કોઈ બહુ આગ્રહ કરે ત્યારે થોડા કંદમૂળ ખાય, બાકી ખાવાનું પણ છોડી દીધું છે. નંદ યશોદા આંગણામાં બેઠા હતા, કૃષ્ણ લીલા સ્મરણમાં તન્મય થયા હતા. તે સમયે એક કાગડો કાઉ કાઉ કરતો આંગણામાં આવ્યો છે. કાગડાની વાણીને શુકન જાણી યશોદા કહે છે કે મથુરામાંથી કોઈક આવશે, મને લાગે છે આજ મારો કનૈયો આવશે, મને કહી ગયો હતો હું આવીશ. પ્રેમમાં પાગલ થયેલા યશોદા કાગડાને કહેવા લાગ્યા છે, કાગડા મારો કનૈયો આવવાનું છે ને, તેથી તું કાવું કાવું કરે છે ને, મારો કનૈયો આવશે તો તારી ચાંચ સોનાથી મઢાવીશ, તને મિષ્ટાન ખવડાવીશ, તારી ખૂબ સેવા કરીશ. કાગડા કહે, કનૈયો આવશે? આ બાજુ ઉદ્ધવ રથમાં વિચાર કરતા કરતા ધીમે ધીમે આવે છે. મથુરાની ભૂમિ પૂરી થઈ ઉદ્ધવે વ્રજભૂમિમાં પ્રવેશ કર્યો છે. વ્રજના પશુ પક્ષીઓ પણ રાધા કૃષ્ણનું કીર્તન કરે છે. વ્રજભૂમિ એ પ્રેમ ભૂમિ છે, વ્રજભૂમિ અતિ સાત્વિક ભૂમિ છે. વૃંદાવનનો મહિમા કોણ વર્ણવી શકે? કૃષ્ણ મથુરા ગયા પછી ગ્વાલ બાલો મથુરા જવાના માર્ગ ઉપર બેસી રોજ કનૈયાની પ્રતીક્ષા કરે છે. સૌ એકબીજાને કહે છે, મને લાલાએ કહ્યું હતું કે હું આવીશ. એમ કરતા સાંજ પડે, તેમ છતાં કૃષ્ણ ના આવે એટલે રડતા રડતા ઘરે જાય છે. આજે નહીં તો કાલે આવશે.
આમ વિચારે અને રોજ આવું ચાલ્યા કરે છે. આજે પણ ગ્વાલ બાલો આ પ્રમાણે બેઠા હતા. શ્રીધામા મધુમંગલ જે કનૈયાના ખાસ મિત્રો હતા તે પણ આમાં જોડાયેલા હતા. ત્યાં દૂરથી રથ આવતો દેખાયો. કૃષ્ણ આવે છે. બાળકો સમજી ગયા. બાળકો રાજી રાજી થઈ રથની સામે દોડ્યા. પણ ઉદ્ધવ રથમાંથી ઉતરતા નથી. બાળકો હતાશ થઈને કહે છે, અરે આ કૃષ્ણ નથી, આ તો કોઈ બીજો છે. કૃષ્ણ હોય તો રથમાંથી કૂદી પડે, આમ બેસી ના રહે. ઉદ્ધવજી તો બાળકોને જોયા છતાં રથમાં બેસી રહ્યા હતા. ગ્વાલ બાલો રથને ઘેરીને ઊભા છે. ઉદ્ધવે કહ્યું, હું તમારા કૃષ્ણનો સંદેશો લઈને આવ્યો છું. શ્રી કૃષ્ણ આવવાના છે. બાળકો કહે છે, હે ઉદ્ધવ, અમને લાગતું ન હતું કે કનૈયો આવો નિષ્ઠુર થશે. ઉદ્ધવ, કૃષ્ણ વગર અમારાથી એક ક્ષણ પણ જતી નથી. આ બધું જ અમને ખાવા દોડે છે. બધું સૂનું સૂનું લાગે છે. બંસીવટ સૂનો સૂનો જમના તીર. ઉદ્ધવજી, કનૈયા વગર આ વૃંદાવન સૂનું છે. વ્રજ આજે ઉજ્જળ બની ગયું છે. બાળકોએ ઉદ્ધવજીને નંદબાબાનો ઘરનો રસ્તો દેખાડીને કહ્યું, આ માર્ગથી તમે રથ લઈ જાઓ. ઉદ્ધવજી, તમે આવ્યા છો તેથી સારું થયું છે. તમે ઝટ ઝટ નંદબાબાને ત્યાં જાઓ. યશોદા કનૈયાની પ્રતીક્ષા કરે છે. ઉદ્ધવજીનો રથ હવે નંદબાબાના આંગણામાં આવ્યો. તે સમયે યશોદા પાગળ થઈ ગઈ. કાગડા સાથે વાતો કરતા હતા. નંદબાબા આંગણામાં બેઠા હતા. રથને દૂરથી જોતા જાણે મડદામાં પ્રાણ આવ્યા છે. પ્રેમમાં તન્મય થયેલા નંદ એકદમ ઊભા થઈ જાય છે ને બૂમ પાડે છે, કનૈયો આવ્યો, કનૈયો આવ્યો. પતિ પત્ની દોડતા દોડતા રથ પાસે આવ્યા. કનૈયાને જોવા માટે બંને તરફડે છે. રથમાં કનૈયો ક્યાંય દેખાતો નથી, દેખાયો નહીં. કૃષ્ણ કૃષ્ણ કહેતા નંદજીને ત્યાં જ મૂર્છા આવી ગઈ છે. ઉદ્ધવને આશ્ચર્ય થયું, આ લોકો કૃષ્ણ કૃષ્ણ કેમ બોલતા હશે, આ લોકો કેમ રડતા હશે, નંદબાબાને મૂર્છા કેમ આવી ગઈ. ઉદ્ધવ તે કંઈ સમજી શક્યા નહીં. યશોદાજીએ ધૈર્ય રાખી રડતા રડતા દાસીઓને કહ્યું, આ કોઈ મોટા ઘરનો મહેમાન લાગે છે, તેમનું સ્વાગત કરો. નંદજી હજી મૂર્છામાં છે. દાસીઓ મૂર્છામાં પડેલા નંદજીના કાનમાં કહે છે, બાબા બાબા, આ તો કનૈયાનો ખાસ મિત્ર તમને મળવા આવ્યો છે. કનૈયો શબ્દ કાનમાં પડ્યો કે નંદબાબાએ આંખ ઉગાડી છે. એટલે ઉદ્ધવે કહ્યું, હું તમારા કનૈયાનો મિત્ર છું, ઉદ્ધવ છું, તમને મળવા આવ્યો છું. લાલાએ સંદેશો મોકલાવ્યો છે. તે સાંભળી નંદબાબા બેઠા થાય છે. ઉદ્ધવે પ્રણામ કર્યા અને સર્વના કુશળ સમાચાર પૂછ્યા છે. નંદબાબા કહે છે, ઉદ્ધવ તમે આવ્યા તે સારું થયું. ઉદ્ધવ તું ખરું કહેજે, કનૈયો મને અને તેની માને કોઈ દિવસ યાદ કરે છે? કૃષ્ણ કદી બાળકોને ગોપીઓને યાદ કરે છે? કૃષ્ણને જ પોતાના સ્વામી અને સર્વસ્વ માનવાવાળું આ વ્રજ છે. હે ઉદ્ધવ, આ એની ગાયો છે, આ એનું વૃંદાવન છે અને આ ગિરિરાજ છે. શું કૃષ્ણ કોઈ દિવસ એમને યાદ કરે છે? ઉદ્ધવ ઉદ્ધવ કનૈયાને કહેજે, આ ગિરિરાજ, આ યમુના, આ ગાયો બધા તારી પ્રતીક્ષા કરે છે. ઉદ્ધવ કનૈયાને કહેજે, તારી ગંગી ગાય હવે તો ઘેર પણ આવતી નથી. આ એ જ યમુના છે જેમાં શ્રી કૃષ્ણ જલ ક્રીડા કરતા હતા. આ તે જ ગિરિરાજ છે જેને તેમણે પોતાના એક હાથ ઉપર ઉઠાવી લીધો હતો. આ તે જ વન પ્રદેશ છે જ્યાં શ્રી કૃષ્ણ ગાયો ચરાવતા ચરાવતા મીઠી વાંસળી વગાડતા હતા.
ઉદ્ધવ તે પહેલું સ્થાન જોયું જ્યાં તેઓ પોતાના મિત્રો સાથે અનેક પ્રકારની રમતો રમતા હતા. ઉદ્ધવ આ બધું જોઈને અમારું મન શ્રી કૃષ્ણમય થઈ ગયું છે. ઉદ્ધવ હું તો પાગલ થઈ ગયો છું. મને તો એવો ભાસ થાય છે કે કૃષ્ણ મથુરા છોડીને ગયા જ નથી. મને મારો બાલકૃષ્ણ પારણામાં સૂતેલો દેખાય છે. ઉદ્ધવ તને શું કહું, ગઈકાલે આખી રાત અમે કનૈયા જોડે વાતો કરી છે. આખી રાત પારણામાં મને કનૈયો દેખાયો છે. આખી રાત મેં જાગરણ કર્યું છે અને લાલાને પારણામાં ઝૂલાવ્યો છે. પછી સવાર થયું, મને થયું ચાલ લાલાને ઉઠાડું, નહીતર ગાયો ચરાવવાનું મોડું થશે. પણ જ્યાં હું લાલાને ઉઠાડવા જાઉં ત્યાં પારણું ખાલી જોઉં છું. ઉદ્ધવ કનૈયો ભૂલાતો નથી, મને રોજ લાલાની વાંસળી સંભળાય છે. આ કદમના ઝાડ ઉપર બેસી તે વાંસળી વગાડે છે. ઉદ્ધવ કેટલી વાર મને એવું થયું કે આ લાલો ક્યારનો વાંસળી વગાડે છે, હવે લાલાને ભૂખ લાગી હશે. માખણ મિશ્રી લઈ હું તેને ઝાડ ઉપર આપવા માટે ચડું છું. અરે રે કદૈયો, કનૈયો કદમમાં દેખાય છે પણ હાથમાં આવતો નથી. નંદજીની વાત હજી પૂરી થઈ નથી. પાગલની વાત કદી પૂરી થાય ખરી? અને આ કઈ સાધારણ પાગલ નથી, આ કૃષ્ણ પાગલ છે. ઉદ્ધવ મારી નજર જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાં મને કૃષ્ણ જ કૃષ્ણ દેખાય છે. યમુનામાં સ્નાન કરવા જાઉં તો ભાસ થાય છે કે મારો કૃષ્ણજી મારી પાછળ દોડતો દોડતો આવે છે. ઉદ્ધવ અનેક વાર મને એવી ભ્રાંતિ થાય છે કે કનૈયો મારી કાંધ ઉપર બેઠો છે. ઉદ્ધવ કહે કનૈયો, ઉદ્ધવ કહે કનૈ, કનૈયો ક્યારે આવશે? લોકો ભલે તને ઈશ્વર માને પણ કનૈયો મારો પુત્ર છે, કનૈયો મારો છે. આમ બોલતા બોલતા નંદજી રડી પડે છે. ઉદ્ધવ પારણામાં પણ કૃષ્ણજી, કદમમાં પણ શ્રી કૃષ્ણ, યમુના કિનારે પણ કૃષ્ણ, ઘરની એક એક વસ્તુમાં મને કૃષ્ણ દેખાય છે. ઉદ્ધવ મારો કનૈયો ક્યારે આવશે? ઉદ્ધવ મેં કંઈ અપરાધ કર્યો છે કે કનૈયો આવતો નથી? ઉદ્ધવ લાલાને કહેજે તારી માં રોજ રડે છે, તું ગોકુળમાં હતો ત્યારે માને રડવા દેતો ન હતો, હવે તારા વિના એને કોણ મનાવે? એમ બોલતા બોલતા નંદજી યશોદાજી વ્યાકુળ થઈને રડે છે. ઉદ્ધવ વિચારે છે કે હું આમને કેવી રીતે બોધ આપું, શું બોધ આપું? એમને તો પારણામાં યમુનાના ઘાટ ઉપર કદમના ઝાડ ઉપર બધે વાંસળી વગાડતો શ્રી કૃષ્ણ દેખાય છે. મેં અનેક વાર ઉપદેશ આપ્યો કે બ્રહ્મ વ્યાપક છે, પરંતુ વ્યાપક છે એનો અનુભવ તો આ નંદજી કરે છે, મને તો આવો અનુભવ થયો નથી, હું નંદ બાબાને શું ઉપદેશ આપું? કહ્યું નંદ બાબા તમારું જીવન સફળ થયું છે, તમને અત્ર તત્ર સર્વત્ર કૃષ્ણના દર્શન થાય છે. તે સમયે યશોદામાં ફરી પાછા ત્યાં આવ્યા છે, બોલ્યા છે. યશોદાજીએ પૂછ્યું ઉદ્ધવ ખરું કહેજે, મારો કૃષ્ણ દુબળો તો નથી થયો ને? ઉદ્ધવ કનૈયો આનંદ માતો છે ને, એ કોઈ દિવસ મને યાદ કરે છે? એને તો રોજે મારે મનાવવો પડતો, ત્યાં મથુરામાં એને કોણ મનાવતું હશે? ગોકુળમાં હતો ત્યારે મને આંસુ આવે તે તેનાથી સહન થતું ન હતું. ઉદ્ધવ હું તેને એક ઘડી પણ ભૂલી શકતી નથી. ઉદ્ધવ હું યમુનાજીમાં જાઉં છું, યમુનાનો રંગ જોઈ મને કૃષ્ણની વાન યાદ આવે છે. મને એમ લાગે છે કે આ કનૈયો હમણાં યમુનામાંથી બહાર આવશે અને મારી સાથે ગોદમાં બેસશે. ઉદ્ધવ ઉદ્ધવ લાલાને પૂછજે, એકવાર મેં તેને ખાંડણીયા સાથે બાંધ્યો હતો એટલે તો તે રિસાયો નથી ને,
ઉદ્ધવ ખરું કહે, એ કોઈ દિવસ મને યાદ કરે? ના ના, એને તો મા દેવકી છે, એની મા તો દેવકી છે, હું નથી, હું તો લાલાની ધાવ છું, સાચી મા તો દેવકી છે. ઉદ્ધવ દેવકીને કહેજે. લાલાને સંભાળવા એમને કોઈ નોકરની દાસીની જરૂર પડે ને, આ તો યશોદા દાસી તરીકે યશોદા એને ઘરમાં રાખે. હવે કૃષ્ણ વિયોગમાં મને બહુ મારશો ને, મારો કનૈયો જ્યાં હોય ત્યાં મને લઈ જાઓ ઉદ્ધવ, તને ખૂબ પુણ્ય લાગશે. આમ બોલતા બોલતા યશોદાજી રડવા લાગ્યા છે. ઉદ્ધવજીએ કહ્યું, મા કૃષ્ણ તમને બહુ યાદ કરે છે, તમારા લાલાએ તમને પ્રણામ કર્યા છે, એ જાતે જ આવવાના હતા, પરંતુ મથુરાનો રાજ્ય કારભાર બધો જ એમના હાથમાં હોવાથી તે આવી શક્યા નથી, આથી એમણે મને કહ્યું છે તું ગોકુળ જા. અને માને કહે છે કે હું મથુરામાં આવીને, માને કહે છે કે હું મથુરામાં આવીને એવો ફસાયો છું, પણ માં હું ગોકુળ જરૂર આવીશ. નંદ યશોદા સાથે વાતો કરતા કરતા ઉદ્ધવનું અર્ધું જ્ઞાન અભિમાન ઉતરી ગયું છે. આવી રીતે લાલાની વાતો કરતા કરતા રાત ક્યારે પૂરી થઈ ગઈ કઈ ખબર પણ પડી નહીં. બ્રહ્મ મુહૂર્તમાં ગોપીઓ ઉઠે છે, સ્નાન કરે છે, દરી મંથન કરે છે. ઘણો વખત એમનું ચિત્ત શ્રી કૃષ્ણમાં હોય છે. કૃષ્ણ કીર્તન કરતા કરતા એમની આંખો ભીની બને છે. ઉદ્ધવજીએ કહ્યું, માં હું યમુનામાં સ્નાન કરીને આવું છું, મારે સખીઓને પણ સંદેશો આપવો છે. ઉદ્ધવજી સ્નાન કરવા નીકળે છે, દધિ મંથન કરતા કરતા સખીઓ કૃષ્ણ લીલા ગાય છે. ઉદ્ધવજી તે સાંભળે છે. ઉદ્ધવને હજુ ગોપીઓના દર્શન થતા નથી. ઉદ્ધવજી વિચારે છે કે બ્રહ્મ મુહૂર્તમાં શ્રી કૃષ્ણનું સ્મરણ કરતા કરતા આ લોકોના હૃદય પીગળે છે, ધન્ય છે વ્રજ ભક્તોને. વ્રજમાં કહેવત છે, ઉદ્ધવ બ્રજ મેં સીધો ભયો હૈ, એટલે કે ઉદ્ધવ ઉલટો હતો તે સીધો થયો છે, એનો જ્ઞાન ગર્વ ઉતરી ગયો છે. ઉદ્ધવનું જ્ઞાન ભક્તિ વગરનું હતું, તેથી શ્રી કૃષ્ણે તેને વ્રજમાં મોકલ્યો છે. વાલો પ્રેમને વશ થાય રાજી, એમાં શું કરે પંડિતને કાજી, વાલો પ્રેમને વશ થાય રાજી. કરમા બાઈનો ખીચડો આરોગ્યો, વિદુરની ખાધી પહાજી, જૂઠા બોર શબરીના ખાધા, વાલે 56 ભોગ મેલ્યા ત્યાગી, વાલો પ્રેમને વશ થયા રાજી. વિદુરને ઘેર શ્રી કૃષ્ણ પધાર્યા, ને કેળા આણ્યા તા માંગી, ગર્ભ કાઢી નાખીને છાલ ખવડાવી, વાલો તોય ન જોયું જાગી, વાલો મારો પ્રેમને વશ થાય રાજી. ગણિકા હતી તે પોપટને પઢાવતી, ને તેમાંથી લોભ લેબ અતિ લાગી, ગણિકા હતી તે પોપટને પડધા બઢાવતી, અને લેબ તેમાંથી અતિ લાગી. ભગવાન હતા તે સહેજમાં મળ્યા, એની સંસારની ભ્રમણા ભાગી. ભક્તની લોક નિંદા કરે અને જગત થયું છે પાજી, ભલે મળ્યા મહેતા નરસિંહના સ્વામી, માથે ગીરધર રહ્યો છે ગાજી, વાલો મારો પ્રેમને વશ થાય રાજી. પરમાત્મા પ્રેમને વશ થાય છે. આ બાજુ ગોપીઓનો નિયમ હતો કે દધિ મંથન કર્યા પછી ઘરમાંથી બહાર નીકળી નંદબાબાના મહેલને વંદન કરવું. નંદબાબા આંગણામાં નંદ નંદનને પ્રણામ કરવા, આજે તે પ્રણામ કરતા આંગણામાં રથ જોયો છે. આંગણામાં રથને જોતા તેમને અક્રૂરનો પ્રસંગ યાદ આવ્યો છે.
એટલે એક ગોપી બોલી, અલી સખી, પેલો અક્રૂર પાછો આવ્યો લાગે છે, અમારા પ્રાણને તો લઈ ગયો, હવે શા માટે પાછો આવ્યો હશે? લલિતા કૃષ્ણ વિરહમાં વ્યાકુળ થઈ કૃષ્ણ કૃષ્ણ બોલવા લાગી, ત્યારે વિશાખા કહે, અરે સખી, કૃષ્ણ તો બહુ સ્વાર્થી છે, બહુ કપટી છે, અને હવે એ તો મથુરાનો રાજા થયો છે, તું કૃષ્ણને ભૂલી જા, એવાને યાદ કરીને શું કામ છે? ત્યારે લલિતાએ કહ્યું, હું જેમ જેમ કૃષ્ણને ભૂલવાનો પ્રયત્ન કરું છું તેમ તેમ તે વધારે યાદ આવે છે. ગઈકાલે હું કુવા ઉપર જળ ભરવા ગઈ હતી, ત્યાં એકાએક કનૈયાની મધુર વાંસળીનો અવાજ મારા કાને પડ્યો. મને થયું, આ વાંસળીનો અવાજ ક્યાંથી આવે છે, કોણ વગાડે છે આ વાંસળી? મેં નજર કરી તો લાલાને ઝાડ ઉપર બેઠેલો જોયો. લાલાને જોઈ હું તો એવી પાગલ થઈ ગઈ કે મારા દેહનું પણ ભાન રહ્યું નહીં. ઘડાને દોરી બાંધવાની હતી, અલી સખી તને શું કહું, ઘડાને બદલે મેં મારા બાળકને દોરી બાંધી નાખી, અને ઘડાને બદલે મેં મારા બાળકને કૂવામાં નાખ્યો, મને તો ભાન નહીં. અરે બાવરી, આ તો શું કરે છે? પછી લાલાને મારા બાળકને બહાર કાઢ્યો, બાળક તો હસતો હતો. પછી કનૈયો આવી અને મારા ઘર સુધી મને મૂકી ગયો. હું કૃષ્ણને ભૂલવાનો પ્રયત્ન કરું છું પણ તે ભૂલાતો નથી. કેમ કરીને ભૂલાય, એ તો રોગે રોમે રોમમાં વસ્યો છે, નશે નશમાં વસ્યો છે. બીજી ગોપીએ કહ્યું, અલી સખી, લોકો ભલે કહે કૃષ્ણ મથુરા ગયો છે, મને તો તે અહીં જ દેખાય છે. ગઈકાલે મેં જમના જળમાં હું જળ ભરવા ગઈ હતી, અંધારામાં મને બીક લાગતી હતી, ચિંતા હતી કે બેડનું માથે કોણ ચડાવશે. એટલામાં કનૈયો આવ્યો, એણે મને બેડનું ચડાવી દીધું અને મીઠી મીઠી વાતો કરી. મને લાગે છે કનૈયા મથુરા ગયો જ નથી, એ અહીંયા જ છે. લાલાએ મને કહ્યું હતું, હું તો કાયમ વ્રજમાં જ રહું છું. કેવી અજબ વાત છે આ, ખાતા પીતા સૂતા જાગતા કામ કરતા કૃષ્ણ જ કૃષ્ણ કરે છે. મોટા મોટા યોગીઓ સમાધિ લગાવીને જ્યારે સંસારને ભૂલવાનો પ્રયત્ન કરે છે તેમ છતાં સંસાર ભૂલાતો નથી અને પ્રભુમય વૃત્તિ થતી નથી, ત્યારે આ વ્રજની ગોપીઓ સંસારને યાદ કરવા પ્રયત્ન કરે છે છતાં સંસાર તેને યાદ આવતો નથી. એક પળ પણ તેઓ કૃષ્ણને ભૂલી શકતી નથી. શ્રી કૃષ્ણ ગોપીઓનો આત્મા છે, ગોપી કૃષ્ણ સાથે એક થઈ ગઈ છે. બીજી ગમે તે ચીજનો અભાવ અનુભવાય પણ આત્માનો અભાવ કેવી રીતે અનુભવાય છે? ગોપીઓ લાલાની વાતો કરતી હતી, તેવામાં ઉદ્ધવ સ્નાન કરી પ્રસાદી પીતાંબર પહેરીને આવ્યા છે. ઉદ્ધવને જોઈ ગોપીઓએ પ્રણામ કર્યા છે. ઉદ્ધવ કહે છે કે તમારા કૃષ્ણ મથુરામાં બિરાજે છે. ઉદ્ધવ કહે છે કે તમારા કૃષ્ણ મથુરામાં બિરાજે છે, હું તેમનો ખાસ મિત્ર ઉદ્ધવ એનો સંદેશો લઈને આવ્યો છું. ગોપી બોલી, ખોટી વાત છે, કૃષ્ણ તો અહીંયા જ છે. ઉદ્ધવ કહે છે, હું મથુરાથી કૃષ્ણનો સંદેશો લઈને આવું છું, તેઓ મથુરામાં બિરાજે છે. ગોપીઓ છણકો કરીને કહે છે, બોલ્યા મથુરામાં બિરાજે છે, તો અહીંયા છે એ કોણ છે? જુઓ ને, પેલા કદમના ઝાડ ઉપર ચડીને કનૈયો બંસી બજાવી રહ્યો છે, તમને તે નથી દેખાતો? તમને બંસીનો નાદ નથી સંભળાતો? ઉદ્ધવ આનો શું જવાબ આપે? ઉદ્ધવ કાંઈ બોલતો નથી. ત્યારે એક ગોપી કહે છે, ઉદ્ધવ, જો તને કૃષ્ણના દર્શન થયા હોય તો તેને છોડી તું અહીંયા આવે જ નહીં, અને એને છોડીને આવ્યો છું એવું તું કહે જ નહીં. દિન વ્રત તપ હોમ વેદાધ્યયન ધ્યાન ધારણા સમાધિ વગેરે સાધનોનો ભગવાનની પ્રાપ્તિ માટે ઉપયોગ થાય છે, પણ ગોપીઓએ આ જપ તપ સાધનો વગર કેવળ પ્રેમ ભક્તિ દ્વારા જ ભગવાનને મેળવ્યા છે અને વિના પ્રયાસે સર્વાત્મ ભાવવાળી બનેલી છે. દાન વ્રત જપ વગેરેનું ફળ ઈશ્વરમાં મનન એકાગ્રતા કરવાનું છે. તેથી જો
जो तेथी मन तन्मय न थाय तो तेनो कोई अर्थ नथी। उद्धव हजी गोपीना प्रेम ने समझी सकता नथी। तेओ विचारे छे के गोपियों ने व्यापक निर्गुण ब्रह्म नो उपदेश आपो, भगवाने मने तेनी आज्ञा पण तेवी आपेली छे। पछी उद्धव ब्रह्म निर्गुण छे, सर्वव्यापक छे, आवुं बधुं बोली जाय छे। आ सांभळी गोपीओ हसी पड़े छे ने उद्धव ने कहे छे, उद्धव अमे तो कृष्ण कृष्ण कहीए छीए, अमने काई आवडतुं नथी, अमे तो केवळ गामडानी अभण गोपीओ छीए, निर्गुण सगुण में अमे शुं समजीए, पण कृष्ण प्रेम में अमे तन्मय बनीए छीए, एटले अमारा श्री कृष्ण अमारी सामे आवीने अमने दर्शन आपे छे। उद्धवजी तमारा व्यापक निर्गुण ब्रह्म ने आराधवा अमारी पासे मन ज क्यां छे? मन हतुं ते तो कानूडो चोरी गयो छे, ते चित्तना चैन ने नहीं खुद चित्त ने चोरी जाए छे। उद्धव भगवाने कई मन 10-20 नथी बनाव्या, एक मन हतुं ते तो श्याम साथे गयुं छे, हवे कया मन वड़े अमे तमारा निर्गुण ब्रह्मनु आराधन करिए? उद्धव ए नंद नंदन वगर अमारे मन बीजो ईश्वर छे ज नहीं, नंद नंदन वन ज अमारो ईश्वर छे, कन्हैयो ज अमारुं सर्वस्व छे। एक गोपी बोली, उद्धव ए कृष्णनी वात तू जवा दे, ए कपटी काळे कृष्णनी अमारे मित्रता करवी ज नथी, तेणे अमारुं काळजू कोरी खाधुं छे, सांभळी आए तो एवो अमने सोडनो घा कर्यो छे के एनी कड़ हजी वर्ती नथी, काई सूझतुं ज नथी, अमे एनी फरियाद पण कोणी आगळ करीए, ए ज तो अमारो मालिक बनीने बैठो छे, अमारी जे अमारी अमे एमने फरियाद केवी रीते करीए? वरी गोपियो कहे छे, उद्धव अमे तने शुं कहीए, ए श्यामळानुं नाम ले देवुं अमने गमतुं नथी, पण एनी वात कर्या वगर अमारथी रहेवातुं नथी, नहीं तो अमे अमे ज मरी जईए छीए। जे दिवसे नंद महोत्सव थयो ने एज दिवसे अमने पहला श्री कृष्णना दर्शन थया, त्यारथी ज एमणे अमने पोताना करी लीधा छे। उद्धव हवे आ हૈયામાં બીજા કોઈ માટે બિલકુલ જગ્યા જ નથી રહી, તું કહે છે તેવા નિર્ગુણ નિરંજન પરબ્રહ્મ માટે પણ નહીં, ચાલતા ફરતા દિવસે જાગતા સૂતા સ્વપ્નમાં પણ હૃદયમાંથી શ્યામની એ મૂર્તિ એક પળ માટે પણ ખસતી નથી, અમે શું કરીએ? ઉદ્ધવ તું મળે તો એ કૃષ્ણને કહેજે કે તું આવો નિષ્ઠુર કેમ થયો છે? ઉદ્ધવને થયું કે હવે મારું વડપણ દેખાડવાની પળ આવી ગઈ છે, એટલે ગોપીઓને આશ્વાસન આપવા કહે છે, શ્રી કૃષ્ણ તમને યાદ કરે છે, એ નિષ્ઠુર નથી, હું એને બરાબર જાણું છું। ત્યારે ગોપીઓ કહે છે, ઉદ્ધવ તને શું કહીએ, કેવા છે તે ખબર નથી, શ્રી કૃષ્ણને બરાબર જાણતો નથી। ઉદ્ધવ સાચું કહું, આ બ્રહ્મ જ્ઞાનની વાતો કહેવા મોકલી એણે તને ભરમાયો છે। ઉદ્ધવ શ્રી કૃષ્ણ ને છોડીને તું આવ્યો છે, તેથી લાગે છે કે તને અસલી શ્રી કૃષ્ણના સ્વરૂપના દર્શનના થયા જ નથી। જેને અસલી સ્વરૂપના દર્શન થાય તે એક ક્ષણ પણ તેને છોડી શકે નહીં। ઉદ્ધવ કહે, તું શું સંદેશો લઈને આવ્યો છે? ઉદ્ધવ આ અનાથ વ્રજને સનાથ ક્યારે કરશે? ગોપીઓ પ્રભુ પ્રેમમાં પાગલ બની છે। ત્યાં એક સખીને ઝાડમાં શ્રી કૃષ્ણનો અનુભવ થયો, જઈને તે ઝાડને આલિંગન આપે છે, આ રહ્યા જો આ મારા કૃષ્ણ છે। ઉદ્ધવ વિચારે છે, આને તો વૃક્ષમાં પણ કૃષ્ણ દેખાય છે, છોડમાં પણ રણછોડ દેખાય છે, હવે ભાન થયું કે જે વ્યાપક બ્રહ્મનું હું રટણ કરું છું ખરો, પણ મને પણ વ્યાપક બ્રહ્મનો અનુભવ થયો નથી। વ્યાપક બ્રહ્મનો અનુભવ તો ગોપીઓ એના જીવનમાં રોજ કરે છે, જો કે તેઓ તત્વજ્ઞાન જાણતી નથી, તેમને બધે જ શ્રી કૃષ્ણ દેખાય છે। જ્ઞાન હોવું એ એક વાત છે, અને જ્ઞાનને જીવનમાં ઉતારવું તે બીજી વાત છે, અને તેનો અનુભવ કરવો એ વરી જુદી વાત છે। મારું જ્ઞાન તો શુષ્ક હતું, હું ફક્ત બુદ્ધિથી માનતો હતો કે સર્વમાં ઈશ્વર બ્રહ્મ વ્યાપક છે, પણ એનો અનુભવ મેં કરેલો ન હતો,
नंद यशोदा गोपीओ आ सिद्धांत नो अनुभव करी रही छे। पछी गोपीओ उद्धवजी ने राधाजी ना दर्शन करावा लई जाय छे। सखीओना मंडळ मां श्री राधाजी बिराजेला छे। मुख ऊपर अति सात्विक तेज छे, सादो श्रृंगार छे, नव वर्षनी अवस्था छे, प्रेमनी साक्षात मूर्ति छे, जगत ने आनंद आपनार कृष्ण ने पण आनंद आपनार श्री राधाजी ने उद्धव साष्टांग दंडवत प्रणाम करे छे। पण श्याम सुंदर ना वियोग थी शरीर सुकाई ने कांटा जेवुं थई गयुं छे, मन व्याकुळ अने व्यथित छे, माथाना वार सूका अने विखरायेला छे, चंद्र जेवुं मुख आज करमाई गयेलुं छे, मुखमांथी वेदना भरी आह निकळी रही छे, आँखो आंसुओथी भरेली छे अने शरीर ऊपरना कपड़ा अस्त व्यस्त छे। राधाजी पूछे छे, उद्धव तू कोनो संदेशो लईने आव्यो छे? कृष्णनो? तू कया कृष्णनो संदेशो लईने आव्यो छे? मारा कृष्ण तो अहीं ज छे, मारी पासे ज छे, मने तेनो वियोग नथी। उद्धव फरीथी वंदन करे छे अने कहे छे, हूँ मथुरा थी आव्यो छुं, श्री कृष्ण आववाना छे एवुं कहेवडाव्यु छे। श्री राधाजी कहे छे, उद्धव तारा आ संदेशाथी मने शांति मळती नथी, एवुं कोई शास्त्र नथी, एवुं कोई उपदेश नथी जे मने शांति आपी सके, जगतनो एवो कोई मंत्र नथी के जेथी श्री कृष्ण ने हूँ एक क्षण पण भूली सकूं, हूँ तो सतत कृष्ण ने भजूं छूं, कृष्ण ने निहाळूं छूं अने कृष्ण नु ध्यान धरूं छूं। बोलता बोलता राधाजी विरहमां एवा व्याकुळ थया छे के हे नाथ हे रमानाथ क्यारे आवशो, आम कई आक्रंद करवा लाग्या छे, रड़वा लाग्या छे। राधाजी नी आ दशा जोई एक एक पक्षी एक एक वृक्ष पण रड़वा लाग्या छे। उद्धव पण राधाजी नो दिव्य प्रेम जोई रड़वा लाग्यो छे। राधाजी ना मुख माथी कमळ नी सुवास निकळे छे, तेथी एक भ્રમર श्री राधाजी ना मुख पासे आव्यो छे। सुखदेव जी वर्णन करे छे, हे राजन राधाजी ना मुख पासे ते ભ્રમરો आव्यो छे। सखी भमरा ने पूछे छे, तेज समय उद्धवजी राधाजी ने फरीथी वंदन करे छे, त्यारे राधाजी कहे छे, ब्रह्मर तू कपटी कृष्णनो मित्र छे, कपटीनो मित्र पण कपटी होय, अहीं शुं करवा आव्यो, मने अड़कीस नहीं। राधाजी ब्रह्मर ने उदेशी ने कृष्ण ने मधुर ठपको आपे छे, आ श्लोक ने ब्रह्मर गीत कहे छे। त्यारे उद्धवजी कहे छे, कृष्ण ने कपटी न कहो, श्री कृष्ण कपटी नथी, ते तो दयाना सागर छे, ए तमने भूल्या नथी, तमने ते वारंवार याद करे छे। त्यारे राधाजी ए कह्युं, उद्धव कृष्ण केवा छे ते जाणतो नथी, कृष्णना स्वरूपनुं ज्ञान अने अनुभव जेने बराबर थाय ते एक क्षण पण श्री कृष्ण ने छोड़शे नहीं। ए तो श्री कृष्ण मोटी मोटी ज्ञाननी वात करीने तने छेत्र्यो छे, तने हजू एमने पोतानुं असली स्वरूप बताव्युं नथी, असली स्वरूपना तने दर्शन थया होत ने तो तू श्री कृष्ण ने छोड़ीने अहीं आव्यो ज न होत। श्री कृष्ण केवा छे ते तू शुं जाणे, अमे ज तो ए जाणीए छीए। उद्धव तारा ज्ञाननी कदर प्रेमभूमि व्रजमां थशे नहीं, प्रेम भूमि मां तो एक ज प्रियतमनुं ज स्थान होय, ज्ञान अने योगनी चर्चा ने व्रजमां कोई स्थान नथी। अमारुं ज्ञान पण कृष्ण, अमारा योग पण श्री कृष्ण, अमारुं ध्यान पण श्री कृष्ण, अमारा श्वास पण श्री कृष्ण, अहीं तारा ज्ञानने अमे क्यां क्यां राखीए? उद्धव तू प्रेम भूमिमां आव्यो छे, अहीं तारी ज्ञाननी वातो करवी होय तो कर। ત્યારે ફરી ઉદ્ધવ કહે છે, મથુરામાં શ્રી કૃષ્ણ બિરાજે છે, તેનો હું સંદેશ લઈને આવ્યો છું, તેઓ ભલે મથુરામાં બિરાજે છે પણ તેઓ તમને અને તમારા પ્રેમને ભૂલ્યા નથી। શ્રી રાધાજીએ કહ્યું, ઉદ્ધવ તું આ શું બોલે છે? સર્વવ્યાપી ભગવાનને તું એક મથુરામાં જ રાખે છે? મને લાગે છે કે તું ભલે શાસ્ત્રો ભણ્યો પણ કોરોનો કોરો જ રહ્યો છે। ઉદ્ધવ મારા કૃષ્ણ તો મને ઝાડમાં મારી ગાયોમાં દેખાય છે,
અને તું કહે છે મથુરામાં બિરાજે છે. અમને તો ચારે તરફ શ્રી કૃષ્ણ જ શ્રી કૃષ્ણ જ દેખાય છે. શ્રી કૃષ્ણ અમારી પાસે જ છે, અમારા હૃદયમાં છે, અમારા રોમે રોમમાં છે. જ્યારે યાદ કરીએ છીએ ત્યારે તરત પ્રગટ થઈ જાય છે. પણ ઉદ્ધવ તે કપટી છે, કોઈ વખત દેખાય છે તો કોઈ વખત નથી દેખાતા. ઉદ્ધવ તું બે ચાર મહિનાથી એનો મંત્રી થયો છે, પણ અમે તો જન્મો જન્મથી એની દાસી છીએ. તે કેવો છે તે અમે બરાબર જાણીએ છીએ, તો શું જાણી શકવાનું છે? ઉદ્ધવ ફરીથી પ્રણામ કરે છે. રાધાજી કહે છે, ઉદ્ધવ અમારા પ્રભુએ તમને મોકલ્યા છે, એટલે તમારું સ્વાગત કરવું એ અમારી ફરજ છે. પરંતુ ગામડામાં રહેનારી અમે અભણ સ્ત્રીઓ છીએ, તારા જેવા જ્ઞાનીનું અમે શું સ્વાગત કરીએ? મથુરાના રાજમહેલની અગાસીમાં ગોપીઓ વિશે જે શબ્દો ઉદ્ધવ બોલ્યા હતા તે શબ્દો રાધાજી એમને પાછા આપ્યા છે. ઉદ્ધવ વિચારે છે કે અમે તો એકાંતમાં જે વાતો કરીતી હતી એ પણ આ બધું જાણે છે. હવે એને થયું કે મારી ભૂલ થઈ. પોતાની ભૂલ કબૂલ કરતા ઉદ્ધવ કહે છે, નાના મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. જ્યાં ગોપી ત્યાં કૃષ્ણ, રાધા અને કૃષ્ણ અભિન્ન છે, રાધા અને કૃષ્ણ એક જ છે. રાધે વિના કૃષ્ણ આધે, આ જ્ઞાનોત્તર ભક્તિ છે. મેં વ્રજવાસીઓને ગામડામાં રહેનારા કયા ગમાર કયા તે મારી ભૂલ થઈ ગઈ છે. ઉદ્ધવ ફરીથી પ્રણામ કરે છે. રાધાજી કહે છે, ઉદ્ધવ પ્રભુએ તને મોકલ્યા છે, તેથી તારું સ્વાગત કરવું એ અમારી ફરજ છે. બોલ, અમે તારું સુપ્રિય કરીએ, શું સ્વાગત કરીએ? ત્યારે ઉદ્ધવજી કહે છે, મારી બુદ્ધિ અભિમાનથી બુદ્ધિ થઈ ગઈ છે, તેનું અભિમાન હળવા તમારી પ્રેમ લક્ષણા ભક્તિનું મને દાન કરો, મને કૃષ્ણ પ્રેમનું દાન કરો. રાધાએ હાથમાં વાંસળી લીધી, વાંસળીમાંથી રાધે ગોવિંદ રાધે ગોવિંદ રાધે ગોવિંદનો મધુર ધ્વનિ નીકળવા માંડ્યો છે. ગોપીઓ કૃષ્ણ કીર્તનમાં કૃષ્ણ પ્રેમમાં તન્મય બની ગઈ. શ્રી કૃષ્ણ મથુરાથી દોડતા આવ્યા અને સખી મંડળમાં રાધાજી સાથે બિરાજ્યા છે. ઉદ્ધવ રાધા કૃષ્ણને નિહાળે છે, હું કોણ છું, હું ક્યાં છું, હું શું આવ્યો છું, શા માટે આવ્યો, એનું કંઈ ભાન રહ્યું નથી. ઉદ્ધવનું આજે અભિમાન ઉતરી ગયું છે. ગયા હતા બે ચાર દિવસ માટે, પણ પૂરા 6 મહિના રહ્યા છે. ઉદ્ધવને પાકી ખાતરી થઈ ગઈ કે શ્રી કૃષ્ણ ગોપીઓથી જરાય દૂર નથી. એક ગોપી કહે, ઉદ્ધવ તને શું કહું, એકવાર મિત્રો સાથે કૃષ્ણ સંતા કુકડી રમતા હતા, રસ્તામાં શ્રી દામાયણી પાછળ પડ્યો, તેથી એક કુંડમાં આવીને સંતાયા. એ કુંડને અમે દામો કુંડ દામાદર દામો કુંડ કહીએ છીએ. વળી ત્યાં દોડતા ત્યાંથી વળી દોડતા દોડતા એ મારા ઘરે આવ્યા. મને કહે, અલી સખી, શ્રી દામા તારી પાછળ પડ્યા છે. મને તે શ્રી દામા મારી પાછળ પડ્યા છે, મને તે શોધી કાઢશે તો મારે વળી ગોળી બનવું પડશે, માટે તું મને સંતાડી દેને. મેં કનૈયાને ગોદમાં લીધો અને મારી સાડીના પાલવમાં સંતાડી દીધો. આ તો ઘણી જૂની વાત, પણ આજે રોજ આડી પડું છું ને ત્યારે મને ભાસ થાય છે. મને એવું લાગે છે કે આ મારા લાલાને મેં મારી ગોદમાં સંતાડ્યો છે. આવી દિવ્ય લીલાની વાતો સાંભળતા સાંભળતા ઉદ્ધવજીની આંખમાંથી પણ અશ્રુ વહેવા લાગ્યા છે. ખરેખર બ્રહ્માનુભવનો સાચો અનુભવ આ ગોપીઓ કરે છે. કૃષ્ણ ગોપીઓને કહે છે, ગોલોક ધામમાં તમારો અને મારો નિત્ય સંબંધ છે, તમારો મારો વિયોગ કદી નહીં થઈ શકે. એ ગોપીઓ, મારા વિરહમાં તમે સતત મારું ધ્યાન કરો અને મારા સ્વરૂપમાં તન્મય થાઓ ત્યારે મેં તમને વિરહનું દાન કર્યું છે. તમારાથી દૂર થવાનું જ આ જ કારણ છે. વિરહવાસ્થામાં ચિત્ત એકાગ્ર થતાં સતત મારા સાનિધ્યનો તમે અનુભવ કરી શકશો. સંયોગમાં ચક્ષુ દર્શન, વિયોગમાં માનસ દર્શન. સાથે રહેતા પતિ કરતા પરદેશ ગયેલા પ્રિયતમમાં પત્નીનું મન નિશ્ચળ ભાવથી લાગી રહે છે. વિયોગ એ વિશિષ્ટ યોગ છે. પ્રેમીઓને તેનું દાન કરવા શ્રી કૃષ્ણ તેમનાથી જુદા પડ્યા છે. ગોપીઓ, તમારો મારો વિયોગ થશે નહીં, હું તમારી પાસે જ છું. તમે તમારા સ્વરૂપને યાદ કરો. તમે ગોલોકની નિત્ય સિદ્ધા ગોપીઓ છો. પ્રેમ લક્ષણા ભક્તિ 5મો પુરુષાર્થ છે.
भक्त में अभेद सिद्ध थाय छे, ज्ञान में पण अभेद सिद्ध थाय छे, परंतु भक्ति मार्ग में सरल छे, त्यारे ज्ञान मार्ग में ते अघरो छे। रोज कहो प्रभु ने, हे नाथ हूँ तारो छु, पण तमे मारा नथी। समुद्र नो तरंग छे, पण तरंग नो समुद्र न कही शकाय। यशोदा, नंद बाबा अने गोपियों कृष्ण प्रेम जोई उद्धव नो बधो ज्ञान गर्व उतरी गयो छे। प्रेम भक्ति वगरनु ज्ञान नकामू छे, एनु तेने भान थयुं छे। उद्धव ने खातरी थई गई कि ज्ञान करता पण प्रेम श्रेष्ठ छे। उद्धव ने गोकुळ छोड़वानी इच्छा थती नथी। उद्धवजी गोकुळ में गयेला गुरु थवा माटे बधाना पण गोपियोना पण चेला बनीने आव्या छे। हवे उद्धव भगवान पासे गोपियों जेवी अनन्य भक्ति मांगे छे। मने कहे छे कि मारे बीजू काई जोईतुं नथी, मने फक्त आप आपनी प्रेम लक्षणा भक्ति आपो। उद्धवे छेवटे वृंदावन में लता के वृक्ष थवानुं मांग्युं छे, जेथी गोपियोनी चरण रजनो स्पर्श थाय। उद्धव कहे छे, महामुनियो जेने शोधे छे ते भगवान ने गोपियोए विना प्रयासे प्राप्त कर्या छे। एवी आ गोपियोनी चरण रज में स्नान करी हूँ धन्य बनी जईश। आम वृंदावन में मने मनुष्य अवतार नहीं मळे तो काही नहीं, पण तू वृक्ष लता के औषधिना छोड़ तरीके हूँ जन्मू ने तो पण घणुं छे, तो पण हूँ कृतार्थ थई जईश। मारी प्रार्थना छे, यह प्रेम सदा भरपूर रहे, भगवान तुम्हारे चरणों में। यह प्रेम सदा भरपूर रहे, भगवान तुम्हारे चरणों में। यह अर्ज मेरी मंजूर रहे, भगवान तुम्हारे चरणों में। जीवन को मैंने सौंप दिया नंदलाल तुम्हारे हाथों में। उत्थान पतन अब मेरा है, भगवान तुम्हारे हाथों में। संसार असार है, सार नहीं, बाकी न रहे अब दुख कहीं। मैं हूँ संसार के हाथों में, संसार तुम्हारे हाथों में। यह प्रेम सदा भरपूर रहे, भगवान तुम्हारे चरणों में। आँखों में सदा यह ध्यान रहे, और मन चरणों में लगा रहे। यह अंत समय की अर्जी है, भगवान तुम्हारे चरणों में। यह बार बार मैं कहता हूँ, आगे प्रभु आपकी मर्जी है। यह भाव सभी भक्तों का है, भगवान तुम्हारे चरणों में। यह प्रेम सदा भरपूर रहे, भगवान तुम्हारे चरणों में। यह अर्ज मेरी मंजूर रहे, भगवान तुम्हारे चरणों में। नंदलाल तुम्हारे चरणों में। उद्धव कहे छे, महामुनियो जेने शोधे छे ते भगवान ने गोपियों विना प्रयासे अहीं घेर बैठा प्राप्त करे छे। एवी आ गोपियोनी चरण रज में स्नान करी हूँ धन्य बनी जईश। आ वृंदावन में कदाच मने मनुष्य अवतार न मळे तो कोई पण वांधो नहीं, पण कोई वृक्ष लता के औषधिना छोड़ तरीके जन्मू ने तो पण घणुं छे।
તો પણ હું કૃતાર્થ થઈ જઈશ, એ પરમાત્મા મારી આ પ્રાર્થના છે. ગોપીઓનો સત્સંગમાં રહીને ગોપીઓને જ્ઞાનોત્તરનો ભક્તિનો અનુભવ ઉદ્ધવને થયો છે. ઉદ્ધવને પ્રેમ લક્ષણા ભક્તિ શું છે એ ભક્તિનું આજે જ્ઞાન થયું છે. હવે ઉદ્ધવ દરેકના ચરણમાં વંદન કરે છે. કૃષ્ણ વિરહમાં જીવનું વર્તન કેવું હોય, કેવું તડપતો હોય, જીવન કેવું હોય તેનો આદર્શ આ ગોપીઓએ જગતને બતાવ્યો છે. ઉદ્ધવને છેવટે જવાની આજ્ઞા મળી છે. ઉદ્ધવ જવા તૈયાર થયા છે. વિદાય વખતે નંદબાબા ઉદ્ધવને કહે છે, ઉદ્ધવજી હવે અમે એટલું જ ઈચ્છીએ છીએ કે અમારા મનની એક એક વૃત્તિ, એક એક સંકલ્પ શ્રી કૃષ્ણના ચરણ કમલનો આશ્રય કરીને રહે. ઉદ્ધવજી અમે સાચું કહીએ છીએ કે અમને મોક્ષની પણ બિલકુલ ઈચ્છા નથી, અમારી માત્ર એક જ ઈચ્છા છે કે ભગવાનની ઈચ્છાથી અમારા કર્મો અનુસાર જે કોઈ યોનિમાં અમારો જન્મ થાય તે જન્મમાં અમે શુભ આચરણ કરીએ, દાન કરીએ અને તેના ફળરૂપે અમારા ઈશ્વર શ્રી કૃષ્ણમાં અમારી પ્રીતિ ઉત્તરોત્તર વધતી જ રહે. હે ઉદ્ધવજી મારા વાલાને વઢીને કહેજો, માને તો મનાવી લેજો રે. હે ઉદ્ધવજી એમ અમારા કાનાને માનીને કહેજો. બહુ અદ્ભુત વાત બતાવી છે. સંદેશો કહેતા નંદ બાબા અને સર્વ ગોપ ગોપીઓ રડી પડ્યા છે. નંદ બાબાની આ ઈચ્છા એ સમસ્ત ભાગવતનું હાર્દ છે. સૌએ તેનું ચિંતન મનન કરતા રહેવા જેવું છે. નંદ બાબાની આ પ્રાર્થના શ્લોકો મારા પ્રિય શ્લોકો છે. વિષયોમાં વૈરાગ્ય આવે અને કૃષ્ણ ભક્તિ મળે તે માટે આ મહાત્માઓ આ શ્લોકનો સંપુટ આપી આખા ભાગવતનો પાઠ કરે છે. નંદ બાબા કહે છે, સંસારમાં ક્યાંય અમારું મન જાય નહીં. અમારી વાણી કૃષ્ણ નામનો જપ સતત જપ્યા કરે. અમારી આંખો જ્યાં જાય ત્યાં તેને શ્રી કૃષ્ણના જ દર્શન થાય. ઉદ્ધવ એટલું ખાસ કહે છે, કદાચ મારા પ્રારબ્ધ કર્મથી મને જન્મ લેવાનો પ્રસંગ આવે ને તો પવિત્ર વૈષ્ણવના ઘરમાં મને જન્મ આપે કે જ્યાં હર હંમેશ કૃષ્ણ કથા કૃષ્ણ કીર્તન થતા હોય, જે સાંભળી અને અમે કૃતાર્થ બનીએ અને કૃષ્ણ કીર્તન કરતા કરતા હું તેની સેવામાં તન્મય બનું. અમારી બીજી કોઈ ઈચ્છા નથી. યશોદાજી લાલા માટે સંદેશો આપે છે, ઉદ્ધવ મારા લાલાને કહેજે કે તેને જ્યારે ગોકુળમાં આવવાની ઈચ્છા થાય ને ત્યારે આવે. મારો લાલો જો ત્યાં આનંદમાં રહેતો હોય તો ભલે ત્યાં જ રહે. કૃષ્ણ વિરહમાં અમે અહીંયા રહીશું, અમે રડીશું. કૃષ્ણ કેવળ અમારા માટે અમને મળવાનો પરિશ્રમ ન કરે, અમારા સુખને માટે શ્રી કૃષ્ણને બિલકુલ પરિશ્રમ ન થાવ. મારો લાલો જ્યાં હોય ત્યાં સુખી રહે. સંદેશો આપતા યશોદાજી ખૂબ રડ્યા છે. આજ પુષ્ટિ ભક્તિ છે, આજ પ્રેમ ભક્તિ છે. પુષ્ટિ ભક્તિમાં સ્વરૂપનો વિચાર નથી. પોતાના સુખનો વિચાર કરે તે કૃષ્ણના સુખનો ક્યારે વિચાર કરી શકે નહીં. રાધાજીએ કહ્યું છે, હે ઉદ્ધવ આ વાંસળી અને કામડી તું સાથે લઈને જા. આ કામડી અને વાંસળી તેને આપજે. હવે આ વાંસળી કામડી ઘરમાં રાખીને હું શું કરું? ઉદ્ધવ એ તો બહુ મોટો રાજા થયો છે, તેને હું બીજું શું આપું? પણ મેં આ માખણ તૈયાર કર્યું છે તે તું લઈને જા, લાલાને ખવડાવજે. પણ મારું નામ તેને દઈશ નહીં. આ પ્રમાણે બોલતા બોલતા રાધાજીનું હૃદય પણ ભરાઈ ગયું છે. ગોકુળ છોડી ઉદ્ધવનો રથ નીકળ્યો છે. ઉદ્ધવ વિચારે છે, હું તો માનતો હતો કે કૃષ્ણ તો કૃપા નિધિ છે, દયાના સાગર છે, પણ આજ મને તે લાગે છે કે તે નિષ્ઠુર છે. આ વ્રજવાસીઓ કેટલા બધા પ્રેમાળ છે. ઉદ્ધવે નિશ્ચય કર્યો કે હું ભગવાનને ઠપકો આપીશ કે તમે નિષ્ઠુર છો, આ વ્રજવાસીઓને વિયોગમાં મારો છો. ઉદ્ધવ મથુરા આવ્યા છે. શ્રી કૃષ્ણ સમજી ગયા કે ઉદ્ધવ મને આજ ઠપકો આપવાનો છે, તેથી તેમણે જ વાત કરી, ઉદ્ધવ તું પહેલા મથુરામાં હતો ત્યારે મારા વખાણ કરતો હતો અને હવે ગોકુળમાં જઈ આવ્યા પછી ગોપીઓના જ વખાણ કરે છે. ઉદ્ધવ હું નિષ્ઠુર નથી. પછી ઉદ્ધવ પર વરદ હસ્ત પધરાવી સમાધિમાં ઉદ્ધવને દર્શન કરાવ્યા કે હું ગોકુળમાં છું, જોઈ લે તું.
ઉદ્ધવ જોવે છે તો એક સ્વરૂપે કૃષ્ણ મથુરામાં, એક સ્વરૂપે ગોકુળમાં છે. સવારથી સાયંકાળ સુધીની ગોપીઓ સાથેની એક એક લીલાના પ્રભુએ ઉદ્ધવને દર્શન કરાવ્યા છે. એક એક સ્વરૂપે યશોદાની પથારીમાં આળોટે છે, એક સ્વરૂપે રાધાજી સાથે શ્રી કૃષ્ણ રાસ રમે છે. પછી કૃષ્ણ કહે છે, મારી માએ મને એવો તો બાંધ્યો છે કે હું વૃંદાવન છોડીને જઈ શકતો જ નથી. ઉદ્ધવ ઉદ્ધવ ભલે હું તને મથુરામાં દેખાઉં, પણ હું તો હંમેશા ગોપીઓની પાસે જ છું. અરે પાસે શું, હું ગોપીઓથી અભિન્ન છું, ગોપી અને કૃષ્ણ એક જ છે. ઉદ્ધવ ઉદ્ધવ આગમનમાં ઉદ્ધવના જ્ઞાનનો અને ગોપીઓની સગુણ ભક્તિનો આ મધુર કલહ છે. કેવળ જ્ઞાનથી કે કેવળ ભક્તિથી મનુષ્ય પરિપૂર્ણ બની શકતો નથી. જીવનમાં બંનેનો સમન્વય કરે, જીવન પ્રેમમય બને, પ્રેમમય જીવન જીવવાથી જ પ્રભુની પ્રાપ્તિ થાય છે, પ્રભુની કૃપા અનુભવાય છે. એ આ ઉદ્ધવાગમનના પ્રસંગનો રહસ્ય છે. અહીં દસમ સ્કંદની પૂર્ણ થાય છે. મનુષ્ય શરીરમાં જે સ્થાન શીર્ષનું છે, ભાગવતમાં એ સ્થાન દસમ સ્કંદનું છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય. આવો બે મિનિટ હરિ કીર્તન. હરે રામ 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 સીતા રામ રામ રામ, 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 હરે શ્યામ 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 રાધે શ્યામ શ્યામ શ્યામ, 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 હરે રામ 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 રાધે શ્યામ શ્યામ શ્યામ. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય, બાલ કૃષ્ણ લાલ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.